Audio Jungle. Audio Jungle. નમસ્કાર દર્શક મિત્રો, સૂર્યદર્શન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારત દેશમાં કોરોના વાયરસના હાહાકાર સામેની લડાઈ લઈને વડાપ્રધાન દ્વારા 5 એપ્રિલના રોજ સમગ્ર ભારત દેશની જનતા દ્વારા રાત્રે 9 વાગે તમામ શેરીઓ તેમજ ઘરોની લાઇટ 9 મિનિટ સુધી બંધ રાખવાની અપીલ લઈને છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ખાતે નસવાડી પોલીસ તેમજ જિલ્લાના ડીએસપી દ્વારા નસવાડી નગરમાં ઘરે ઘરે મોમબત્તીનું વિતરણ કરવામાં આવ્યું છે. સમગ્ર વિશ્વમાં કોરોનાની કહેરથી હજારોના મોતને લઈને વિશ્વની જનતા હાહાકાર મચી ગયો છે, જેમાં ભારત દેશમાં પણ કોરોના વાયરસના હજારો કેસ સામે આવતા વડાપ્રધાન દ્વારા 21 દિવસનું લોકડાઉનને ભારત દેશની જનતાનો સાથ મળતા કોરોના પગપેસારને રોકવા ભારત દેશ અમુક અંશે સફળ રહ્યો છે, જેને લઈને ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા દેશની જનતાનો આભાર માનીને 5 એપ્રિલના રોજ રાત્રે 9 વાગ્યે રોજ 9 મિનિટ સુધી તમામ બંધ રાખીને અપીલને લઈ નસવાડી પોલીસ તેમજ ડીએસપી દ્વારા નગરમાં મીણબત્તીનું વિતરણ કરવામાં આવ્યું હતું. જનતાને કોરોના વાયરસના માત આપવા ઘરની બહાર મીણબત્તી, દીવો, ટોર્ચ કે મોબાઈલની ફ્લેશ લાઇટ ચાલુ કરવા અપીલ કરવામાં આવી હતી તેમજ ઘરની બહાર ન નીકળવાની અપીલ કરવામાં આવી. ધન્યવાદ. મીણબત્તી સળગાવી કોરોના વિશે જાગૃતિ ફેલાવવા માટે એક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રોગ્રામના ભાગરૂપે નસવાડી પોલીસ દ્વારા નસવાડી ટાઉન વિસ્તારમાં મીણબત્તી વિતરણ કરી કોરોના બાબતે લોકોને જાગૃતિ થાય અને લોકડાઉન અને સીઆરપીસી કલમ 144 ચુસ્તપણે અમલ થાય એ માટે નસવાડી ટાઉન વિસ્તારમાં મીણબત્તી વિતરણનું આયોજન આજે કરવામાં આવ્યું. કયા વિસ્તારમાં વિતરણ કરે છે? આ વિતરણ નસવાડી ટાઉન વિસ્તારમાં મેમણ કોલોની, રાઈનગોડા અને સરકાર ફળિયા જેવા વિસ્તારોમાં કરવામાં આવ્યું.